હેલો વોટ્સઅપ ગાઈઝ, આજે આપણે મિશન 16ના 12મા પેપરની વાત કરીશું. અત્યાર સુધી આપણે 11 પેપર ઓલરેડી અપલોડ કરી દીધા છે, જે તમે સરખી રીતે જોવો પણ છો અને પાસ થવાના પંચામૃતના પણ મોસ્ટ ઓફ થઈ ગયા છે, તો તમે જલ્દીથી જોઈ શકશો. જેના માટે તમારે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરવી બહુ જરૂરી છે, જેથી તમને અમારું જે બહુ મહેનત કરીએ છે એ તમારા સુધી પહોંચે અને સારી એવી ફળે એવી અમારી ઈચ્છા છે. ઓકે, ચાલો તો આજે આપણે જોઈએ મિશન 16ના પેપરની વાત કરશું આપણે. તો એમાં જે આપણે આજે જોઈએ ક્વેશ્ચન જોઈએ. ખબર છે આપણને પહેલા ક્વેશ્ચનમાં શું છે? તો કે ખાલી જગ્યાઓ છે. જે રોકડિયા ગુણનો જે સેક્શન છે એનું આપણે સોલ્વ કરીએ છીએ ડિફિકલ્ટી. કયા કયા ટાઈપના અલગ અલગ ક્વેશ્ચન પૂછાયેલા છે જુદા જુદા પેપરમાં, એની આપણે આજે એક નજર કરીએ. તેમાં પહેલો છે ચરબીયુક્ત ખોરાકનું ખોરાપણું અટકાવવા માટે તેમાં ખાલી જગ્યા પદાર્થો ઉમેરવામાં આવે છે. હવે આપણને ખબર છે કે તૈલીયુક્ત યા તો ચરબીયુક્ત પદાર્થો હોય એ ઓક્સિજનની હાજરીમાં એટલે કે હવામાં એ શું થઈ જશે? એનું ઓક્સિડેશન થવાથી એનો સ્વાદ અને રંગ બંને બદલાઈ જાય છે. ગંધ અને સ્વાદ બંનેમાં ફરક આવી જાય, એટલે કે થોડું ખોરું થઈ જાય છે. એ કયા કારણે થાય છે? તો ઓક્સિજનના લીધે. એની અંદર ઓક્સિડેશન થવાથી એનો સ્વાદ બદલાઈ જાય છે, એટલે કે ખોરા જેવું લાગવા માંડે છે. હવે આ અટકાવવું હોય તો કયો પદાર્થ ઉમેરવામાં આવે છે? તો કે એન્ટીઓક્સિડન્ટ. કયો ઉમેરવામાં આવે છે? તો કે એન્ટીઓક્સિડન્ટ. હવે આ એન્ટીઓક્સિડન્ટ એટલે શું? તો કે એને ઓક્સિજન સાથે પ્રક્રિયા થવા દેતું નથી, ઓક્સિડેશનની પ્રક્રિયા થવા દેતું નથી, એને કહેવાય છે એન્ટીઓક્સિડન્ટ. આપણે જોઈએ છીએ કે અમુક વસ્તુને આપણે હવાચુસ્ત બંધ કરી દઈએ છીએ, એનો મતલબ કે એનામાં ઓક્સિડેશનની પ્રક્રિયા સાવ ધીમી કરી નાખીએ છીએ, એટલે એમાં ખોરાપણું આવતું નથી. આપણે જે તમે પેકેટમાં જે વેફર્સ ને એવું બધું ખાઓ છો, એના ખોરાપણું અટકાવવા માટે એમાં નાઇટ્રોજન ગેસ ભરેલો હોય છે, જે એન્ટીઓક્સિડન્ટ તરીકે યુઝ કરી શકીએ છીએ. ઓકે, ચલો જોઈએ નેક્સ્ટ ક્વેશ્ચન. તો કે CHO ક્રિયાશીલ સમૂહ છે, એ કાર્બનિક સંયોજન ખાલી જગ્યા નામે ઓળખાય છે. હવે આપણને ખબર છે કે ક્રિયાશીલ સમૂહના નામ આપેલા છે કે ઓક્સિજન ને હાઇડ્રોજન મિક્સ હતું તો કે આને કહેવાય આલ્કોહોલ. કયો સમૂહ કહેવાય? આલ્કોહોલ. એનો પ્રત્યય લાગે ઓલ. તો આ સમૂહ છે CHO એટલે કે આલ્ડીહાઇડ સમૂહ, એનો પ્રત્યય લાગે છે આલ, એટલે અહીંયા આવશે આપણે આલ્ડીહાઇડ. અહીંયા આપણે લખીશું આલ્ડીહાઇડ ક્રિયાશીલ સમૂહનું. પછી જે ખાલી જગ્યા અંતઃસ્ત્રાવને કારણે વનસ્પતિમાં પર્ણો કરમાઈ જવાની ઘટના બને છે. આપણને ખબર છે કે ટોટલ 4 અંતઃસ્ત્રાવ છે: ઝિબ્રેલિન, ઓક્ઝિન, પછી સાઇટોકાઇનિન અને એબ્સિસિક એસિડ. એમાં જે પહેલાના 3 જે અંતઃસ્ત્રાવ છે એ વૃદ્ધિ પ્રેરક અંતઃસ્ત્રાવ છે, જ્યારે એબ્સિસિક એસિડ છે એ વૃદ્ધિ અવરોધક છે. તો પર્ણો કરમાઈ જવાના એટલે કે વૃદ્ધિ અવરોધાઈ ગઈ, તો કોના કારણે હોવાનું? તો ઓબ્વિયસલી એબ્સિસિક એસિડના કારણે હોવાનું. તો અહીં આવશે કે એબ્સિસિક એસિડ. એબ્સિસિક એસિડ આવશે. ઓકે, હવે નેક્સ્ટ જોઈએ તો કે નવી સંતતિ તરીકે જો છોકરો હોય તો પિતા તરફથી વારસામાં કયું રંગસૂત્ર મળ્યું? આપણને બધાને ખબર છે કે માતા તરફથી ઓલવેઝ સેમ XX સરખા કદના XX રંગસૂત્ર મળવાના છે, જ્યારે નર તરફથી એટલે કે પિતા તરફથી એક સામાન્ય કદનું X અને થોડુંક કદમાં નાનું એવું Y રંગસૂત્ર મળે તો તે નર કહેવાય છે. તો કે આમાં જો X રંગસૂત્ર આવશે તો એ માદા તરીકે હશે, અને જો Y રંગસૂત્ર આવશે તો એ નર તરીકે થશે. XX થશે તો એ થશે માદા, જ્યારે X ને Y નું થશે એ થશે નર. તો પિતા તરફથી કયું મળ્યું કહેવાય? તો કે Y રંગસૂત્ર. કયું મળ્યું કહેવાય? Y રંગસૂત્ર મળ્યું કહેવાય. માદા તરફથી તો ખબર છે કે બંને સમાન કદના XX રંગસૂત્ર હોય, જ્યારે નર તરફથી એક સામાન્ય કદનું X અને એક કદમાં થોડુંક નાનું Y રંગસૂત્ર હોય છે. હવે આમાંથી જ્યારે અર્ધીકરણની પ્રક્રિયાથી આમાંથી X ને આમાંથી X બનશે તો એ માદા એટલે કે છોકરી જાતિ જન્મશે, જ્યારે માદામાંથી જ્યારે એક X અને નર જાતિમાંથી Y રંગસૂત્ર આવશે તો બનશે XY યુગ્મન જ બનશે, એમાંથી બનશે નર એટલે કે છોકરો જન્મના ચાન્સીસ છે. તો એ ખાસ ધ્યાન રાખી લેજો, થોડુંક નવું આવી છે ટ્વિસ્ટેડ. હવે જોઈએ તો વિધાનો ખરા છે કે ખોટા, એનામાં આપણે ડિસાઈડ કરવાનું છે. આમાં થોડોક સમય માગી લે, ટાઈમ માગી લે વિચારવાનો, એવા થોડાક સેન્ટેન્સ મૂકેલા હોય છે. એ કેવા છે તો એમાં જોઈએ છીએ આપણે.
હવે આપણે ખબર છે કે સંતૃપ્ત હાઇડ્રોકાર્બનમાં કાર્બન માત્ર એક જ બંધ બનાવે છે. હવે એ વસ્તુ તો તમને ખબર હોવી જોઈએ કે સંતૃપ્ત એટલે શું અને અસંતૃપ્ત એટલે શું. સંતૃપ્ત એટલે કે જે કાર્બન કાર્બન વચ્ચે એકલ બંધ રહેલો હોય એને સંતૃપ્ત હાઇડ્રોકાર્બન કહે છે. તો કે અસંતૃપ્ત એટલે શું? તો કે કાર્બન કાર્બન વચ્ચે જો દ્વિબંધ હોય કા ત્રિબંધ હોય તો એ અસંતૃપ્ત કહેવામાં આવે છે. હવે અહીંયા કીધું છે કે કાર્બન કાર્બન વચ્ચે એકલ બંધ રહેલો છે. કાર્બન કાર્બન વચ્ચે એકલ બંધ રહેલો હોય તો ઓલવેઝ સંતૃપ્ત આવે છે, એટલે કે બાકીની સંયોજકતા હાઇડ્રોજન વડે સંતોષાયેલી હોય છે. એટલે આ થઈ જશે આપણું સાચું સેન્ટેન્સ. બીજું જોઈએ તો લજામણીના છોડમાં તાત્કાલિક પ્રતિચાર આપવા ચેતાતંત્ર સક્રિય હોય છે. હવે તો વાત કરીએ લજામણી એટલે વનસ્પતિ. વનસ્પતિમાં કોઈ ચાલક ચેતા, સંવેદી ચેતા એવા કોઈ ચેતાપેશી યા સ્નાયુપેશી હોતી નથી. ચેતાપેશી હોતી નથી એટલે કે તો એમાં કેવું આવે તો કે સ્પર્શાનું વર્તન આવે છે. સ્પર્શાનું વર્તનથી પાણીમાં કદમાં જે ફેરફાર થાય છે એના લીધે એ ચીમડાઈ જાય છે, જ્યાં તો એ વિસ્તૃત થાય છે. એ પાણીમાં થતા ફેરફારને કારણે એનું ચીમડાવું અથવા તો વિસ્તૃત થવું અથવા તો બંધ થવું યા વિસ્તૃત થવું એવી ઘટના લજામણીના પર્ણોમાં બનતી હોય છે. તો કે એમાં પ્રતિચાર આપવા માટે કોઈ ચેતાતંત્ર હોતું નથી. એટલે આ સેન્ટેન્સ થઈ જાય આપણું ખોટું. નેક્સ્ટ છે જ્યારે પ્રકાશનું કિરણ પ્રકાશીય ઘટ્ટ માધ્યમમાંથી પ્રકાશીય પાતળા માધ્યમમાં જાય ત્યારે તેનો વેગ ઘટે છે. આ આપણો રિપીટિંગમાંનો એક ક્વેશ્ચન છે. હવે ધ્યાન રાખો કે અહીંયા કોઈ કાચનો એક સ્લેબ દોરેલો છે. કાચનો સ્લેબ છે એના ઉપર પ્રકાશનું કિરણ આપાત્યું તો અહીંયા લંબ થયો. તો કે પાતળા માધ્યમમાંથી જ્યારે ઘટમાં આવ્યું ત્યારે તેનો વેગ ઘટે છે. હવે જ્યારે ઘટમાંથી પાતળા માધ્યમમાં જાય છે ત્યારે તેનો વેગ વધે છે. ઘટમાંથી પાતળા માધ્યમમાં જાય ત્યારે તેનો વેગ શું થાય? વધે છે. એટલે આ સેન્ટેન્સ થઈ જાય આપણું ખોટું, કેમ કે અહીંયા લખ્યું છે આપણને ઘટે. જ્યારે પ્રકાશનું કિરણ ઘટ્ટ માધ્યમમાંથી પ્રકાશી પાતળા માધ્યમમાં જાય ત્યારે તેનો વેગ વધે છે. એટલે આ સેન્ટેન્સ પર ખાસું એવું નજર કરી લેવી તમારે. નેક્સ્ટ છે આપણું કે વિકલ્પો આવશે. તો વિકલ્પોમાં ખબર છે કે 4 આપ્યા હોય એમાંથી જ કોઈ સાચો આન્સર હશે. એમાં આપણે જોઈએ પહેલું તો કે નીચે પૈકી કયા તત્વનો ઓક્સાઇડ એસિડિક હોય છે? હવે કયા તત્વનો? તો આપણને ખબર છે કે ધાતુ તત્વો હોય એના ઓક્સાઇડ બેઝિક હોય છે અને અધાતુ તત્વો હોય તો એના ઓક્સાઇડ એસિડિક હોય છે. તો આપણને જે આપેલી છે આ બધી કેવી છે? આ બધી છે ધાતુ છે. આ બધી ધાતુ છે તો એના ઓક્સાઇડ બેઝિક હોવાના છે. પણ આપણને શું કીધું છે? એસિડિક. તો એસિડિક માટે આવશે કે આમાંથી એક પણ નહીં. એટલે આ આપણું થશે સાચું. ધ્યાન રાખજો ખાસ. ઓકે. જે વનસ્પતિમાં બીજ નિર્માણ ક્ષમતા ગુમાવેલી હોય તેમાં પ્રજનન કઈ પદ્ધતિથી થાય છે? બીજ નિર્માણની આખી ક્ષમતા જ ગુમાવી દીધી તો એમાં પ્રજનન કરાવવું તો કઈ પદ્ધતિથી થાય? બીજાણુ નિર્માણ માટે બીજ જોઈએ, પછી વિભાજન માટે બીજ જોઈએ અને પુનઃસર્જન માટે પણ બીજની આવશ્યકતા છે. હવે વાનસ્પતિક જે પ્રજનન છે એમાં એવું છે કે પુષ્પો અથવા વનસ્પતિના પ્રજનન અંગો સિવાય મૂળ પ્રકારને પણ, ખાસ ધ્યાન રાખજો, મૂળ પ્રકારને પર્ણનો ઉપયોગ કરીને પ્રજનન કરાવતા એટલે કે એમાંથી કલિકાનું સર્જન કરવામાં આવે તો એવી કહેવાય છે પદ્ધતિને વાનસ્પતિક પ્રજનન. તો આમાં કઈ પદ્ધતિ આવશે? તો કે આમાં આવશે વાનસ્પતિક પ્રજનન, કેમ કે એને કઈ બીજ નિર્માણની જે ક્ષમતા છે એ ગુમાવેલી છે એટલા માટે. એ ખાસ ધ્યાન રાખી લેજો. નીચે આવે છે પાછું બે આપણે બાકી છે હજી. પૃથ્વીના પેટાળમાંથી ખોદકામ કરતા મળી આવતા પ્રાણીઓના અંગોને શું કહેવાય છે? આ થોડોક નવો ક્વેશ્ચન છે. જીવાશ્મ, સમજાત અંગો, સમમૂલક અને સમરૂપ અંગ. આપણે સમમૂલક પણ ખબર પડી ગઈ, સમરૂપ કેમ કે બહુ રિપીટિંગ ક્વેશ્ચન છે એટલે આપણને ખબર છે કે પૃથ્વીના પેટાળમાં ખોદકામ કરતા જે પહેલાના વર્ષોમાં હતા પરંતુ કાળક્રમે એ મૃત્યુ પામ્યા, એના ઉપર માટીના થર જામતા ગયા એટલે એ પૃથ્વીમાં દટાતા ગયા. તો દટાતા જવાથી એના અશ્મિઓ ત્યાં ને ત્યાં રહ્યા હતા. એટલે પ્રાણીઓના જે અંગો મળ્યા છે એને કહેવામાં આવે છે જીવાશ્મ. શું કહેવામાં આવે છે? જીવાશ્મ. ખોદકામ કરતા જે પ્રાણીઓના અંગો મળે છે એને કહેવાય છે જીવાશ્મ. નેક્સ્ટ, લઘુ દ્રષ્ટિ ધરાવતી ખામીવાળી વ્યક્તિની આંખમાં પ્રતિબિંબ ક્યાં રચાય છે? મેં આ તમને પહેલા પણ વાત કરી, તમે જો પહેલાના વિડીયો જોયા હોય તો એમાં ખબર હોય તો લઘુ એટલે નાનું અને ગુરુ એટલે મોટો.
લઘુ એટલે નાનો ને ગુરુ એટલે મોટો. સામાન્ય દ્રષ્ટિ ધરાવતી આંખમાં મનુષ્યની આંખમાં પ્રતિબિંબ નેત્રપટલ ઉપર રચાય છે. ક્યાં રચાય છે? નેત્રપટલ ઉપર રચાય છે. પરંતુ જો લઘુ દ્રષ્ટિની ખામી હોય તો નેત્રપટલ કરતાં આગળ રચાય છે. કેમ કે લઘુ એટલે નાનો એટલે નેત્રપટલ કરતાં આગળ. હવે ગુરુ દ્રષ્ટિની ખામી હોય એટલે મોટો એટલે નેત્રપટલની પાછળ પ્રતિબિંબ રચાય છે. આ ખાસ એકવાર સેન્ટેન્સ યાદ રાખશો એટલે તમને યાદ રહી જશે. કેમ કે બંનેમાં બહુ ગોટાળા થતા હોય છે, લઘુ દ્રષ્ટિ અને ગુરુ દ્રષ્ટિમાં. એટલે આ એકવાર જોઈ લઉં કે લઘુ એટલે નાનો હોય તો નેત્રપટલની આગળ પ્રતિબિંબ રચાય છે, નેત્રપટલની પાછળ નહીં, પણ નેત્રપટલની આગળના ભાગમાં પ્રતિબિંબ રચાતું હોય છે. હવે નેક્સ્ટ જોવા જઈએ તો નેક્સ્ટમાં એવું છે કે માગ્યા મુજબ જવાબ આપો. હવે સોડિયમ, મેગ્નેશિયમ, એલ્યુમિનિયમ, સિલિકોન પૈકી કક્ષા કયા પરમાણુની ત્રિજ્યા સૌથી વધુ હોય છે? આ એક ક્વેશ્ચન આવી ગયો છે, પણ એનો થોડોક ટ્વિસ્ટ કરીને મૂક્યો છે, એટલે ખાસ ધ્યાન રાખજો. સોડિયમ, મેગ્નેશિયમ, એલ્યુમિનિયમ, કઈ વાત કરી? ત્રીજા અવધની. સોડિયમ, મેગ્નેશિયમ, એલ્યુમિનિયમ, સિલિકોન, આમાંથી કયા તત્વની જે પરમાણુ ત્રિજ્યા છે સૌથી વધુ હોય છે? હવે ખબર છે કે આવર્તમાં ડાબી બાજુથી જમણી બાજુ તરફ જતા શું થાય છે? તો કે પરમાણુય ત્રિજ્યામાં ઘટાડો થાય છે. સમૂહમાં ઉપરથી નીચેની તરફ જતા પરમાણુય ત્રિજ્યામાં વધારો થાય છે. હવે આમાં ખબર છે કે સોડિયમ, મેગ્નેશિયમ, આમાં ડાબી બાજુથી જમણી બાજુ જશું એમ પરમાણુ ક્રમાંક વધતો જવાનો છે. પરમાણુ ક્રમાંક વધતો જવાના કારણે બીજું શું થશે ખબર છે? પરમાણુ ક્રમાંક વધશે તો ખાસ ધ્યાન રાખજો. પરમાણુ ક્રમાંક વધવાની સાથે પરમાણુ કેન્દ્રમાં ધન વીજભાર વધવાનો છે, જ્યારે બહારની કક્ષામાં ઇલેક્ટ્રોન વધવાના છે. ધન વીજભાર વધવાને કારણે ઇલેક્ટ્રોન પ્રત્યેનું આકર્ષણ વધશે. ઇલેક્ટ્રોન પ્રત્યેનું પ્રબળ આકર્ષણને કારણે એના તરફ ખેંચાશે. એટલે પરમાણુય ત્રિજ્યા થોડીક ઓછી થશે. પરમાણુય ત્રિજ્યાની વ્યાખ્યા તમારા મગજમાં પહેલા તો સ્પષ્ટ હોય છે, તો કે પરમાણુ કેન્દ્રથી બાહ્યતમ કક્ષા વચ્ચેનું અંતર, એને કહેવાય છે પરમાણુ ત્રિજ્યા. હવે આપણને ખબર છે કે જેમ ધનભાર વધતો જાય છે એમ બહારની કક્ષાઓ તરફનું ઇલેક્ટ્રોન પણ વધે છે, એમ આકર્ષણ વધવાને કારણે આ કક્ષાઓ અંદરની તરફ સાંકળતી જાય છે. કેવી થાય છે? સાંકડી થતી જાય છે. એટલે કે સોડિયમ જે તત્વ છે એની જે પરમાણુય ત્રિજ્યા વધુ છે, સૌથી વધુ સોડિયમની પરમાણુય ત્રિજ્યા વધુ છે, એ ખાસ ધ્યાન રાખજો. જેમ જેમ ડાબી સાઈડથી જમણી સાઈડ જઈએ એમ પરમાણુય ત્રિજ્યામાં શું થાય છે? ઘટાડો થાય છે. શું કામ? તો કે ધન વીજભાર વધે છે, ઇલેક્ટ્રોન પણ વધે છે. ધન વીજભાર વધવાને કારણે ઇલેક્ટ્રોન પ્રત્યેનું આકર્ષણ વધે છે. અને એક વસ્તુ બીજી પણ છે કે ઇલેક્ટ્રોન વધે છે પણ સાથે કક્ષામાં વધારો નથી થતો. સમૂહમાં એવું હતું, કક્ષામાં વધારો થતો હતો, આમાં કક્ષા નથી વધતી, બાહ્યતમ કક્ષામાં ઇલેક્ટ્રોનનો વધારો થાય છે. એટલે ધન વીજભાર વધવાને કારણે ઇલેક્ટ્રોન પ્રત્યેનું આકર્ષણ વધવાને કારણે કક્ષાઓ થોડીક સાંકળતી જાય છે ડાબીથી જમણી તરફ જતા, એટલે કે પરમાણુય ત્રિજ્યા ઓછી થતી જાય છે. એક ખાસ ધ્યાન રાખી લેજો. એટલે શું છે? તો કે પરમાણુ ત્રિજ્યા સૌથી વધુ કોની છે? તો કે આપણને ખબર છે કે સોડિયમ તત્વની પરમાણુય ત્રિજ્યા સૌથી વધુ આવશે. હવે રૈવાજિક રીતે વિદ્યુત પરિપથમાં વિદ્યુત પ્રવાહની દિશા અને ઇલેક્ટ્રોનની ગતિની દિશા કેવી રીતે હોય છે? આ આપણને ખબર છે કે ઓહમના નિયમમાં આવે છે કે ધન ધ્રુવ ધનથી આ બેટરીનો ઋણ છેડો છે, આ ધારી લો પરિપથ છે, આ ધન છેડો છે, આ ઋણ છેડો છે. તો રૈવાજિક રીતે કઈ હોય છે ઇલેક્ટ્રોનની દિશા? તો કે ધનથી ઋણ. રૈવાજિક રીતે જોવા જઈએ તો ઇલેક્ટ્રોનની દિશા કઈ હોય છે? તો કે ધનથી ઋણ તરફની હોય છે. પણ એકચ્યુઅલ જ્યારે ઇલેક્ટ્રોનની શોધ થઈ ત્યારબાદ ખબર પડી કે ઇલેક્ટ્રોનની ગતિ કઈ છે? તો કે ઇલેક્ટ્રોન્સની ગતિ એકચ્યુઅલમાં એવું છે કે ઋણથી ધન તરફ છે, ઋણથી ધન તરફ છે. પરંતુ રૈવાજિક રીતે એટલે પહેલાની માન્યતા મુજબ કઈ દિશા દર્શાવવામાં આવે છે? તો કે ધનથી ઋણ તરફ, ધનથી ઋણ તરફ. જ્યારે ઇલેક્ટ્રોનની ગતિની દિશા કેવી છે? આ ઇલેક્ટ્રોનની ગતિની દિશા ને આ રૈવાજિકની દિશા છે, તો કે ઋણથી ધન તરફની છે. એ ખાસ ધ્યાન રાખજો, બંનેમાં ગોટાળો ન થાય એનું ખાસ ધ્યાન રાખવું. ક્યાં અશ્મિભૂત બળતણો ઔદ્યોગિક ક્રાંતિ સંભવ બનાવી? ક્યાં ઔદ્યોગિક? તો આપણને ખબર છે કોલસો વિના કોઈ પણ ઉદ્યોગ શક્ય છે
નહીં. એટલે કોલસો તે ઔદ્યોગિક ક્રાંતિને સંભવ બનાવી છે. એટલે એમાં આન્સર આવશે કોલસો. કયો આન્સર આવશે? કોલસો. મીઠા પાણીના નિવસન તંત્રના નામ આવો. મીઠા પાણીના જલજ નિવસન તંત્ર તો બધાને ખબર છે, એમાં ખારું નિવસન તંત્ર આવે અને મીઠા પાણીના નિવસન તંત્ર. ખારામાં તો ખબર છે કે દરિયાઈ આવશે. જ્યારે મીઠા પાણીમાં શું આવશે? તળાવ આવશે, નદી આવશે, જળાશય આવશે, આ બધા મીઠા પાણીના સરોવર આવશે, આ બધા મીઠા પાણીના નિવસન તંત્રમાં આવી જશે. કુદરતી સ્ત્રોતોના ટૂંકા ગાળાના હેતુઓને સિદ્ધ કરવા માટે થતા સ્ત્રોતોના શોષણના ફાયદા જણાવો. તો એના ફાયદા તો શું છે? તો કે અત્યારની જે વર્તમાન પેઢી છે એ વર્તમાન પેઢીની માંગ સંતોષાશે. શું થશે? માંગ પૂરી થશે અથવા તો સંતોષાશે. ઓકે, સંતોષાશે. બીજી વસ્તુ એ છે કે આની માંગ પૂરી થવાને કારણે ઔદ્યોગિક અને બીજું કયું તો કે કૃષિ ક્ષેત્રે, ઔદ્યોગિક અને કૃષિ ક્ષેત્રે ખૂબ જ તે સારો એવો વિકાસ થશે. ખૂબ જ સારો એવો વિકાસ થશે એટલે આર્થિક વિકાસ થશે. કોનો વિકાસ થશે? આર્થિક વિકાસ થશે. હવે આપણને ખબર છે કે દેશનો જે આખો આર્થિક વિકાસ છે ઔદ્યોગિક અને કૃષિ ઉપર વધારે પડતે ડિપેન્ડન્ટ હોય છે. એટલે આર્થિક વિકાસ ઝડપથી થશે. આર્થિક વિકાસ ઝડપી બની જશે. શું કામ? તો કે અત્યારની જે વર્તમાન પેઢીની જે માંગ છે એ વર્તમાન પેઢીની માંગ સંતોષાવાને કારણે આપણી ઔદ્યોગિક અને કૃષિમાં ઝડપથી સુધારો થશે. એના કારણે આર્થિક વિકાસ ઝડપી બનશે. હવે એકચ્યુઅલમાં એવું છે કે તમારી પરીક્ષાઓ જેમ જેમ બોર્ડની ટાઈમ નજીક આવે છે એમ અમારા ટીચર્સનું કામ પણ વધતું ગયું છે. ઓફલાઈન ક્લાસીસ પણ એટલા બધા હોય છે જે હેન્ડલ કરવા બધાની ડિફિકલ્ટી સોલ્યુશન કેટલું બધું આવી જાય જેના કારણે ગળું થોડુંક બેસી ગયું છે એટલે થોડોક પ્રોબ્લેમ રહેશે તમને અવાજનો. પણ તમારી માટે અમે બનતા એવા પ્રયત્નો કરીએ છીએ, ખૂબ જ અથાગ મહેનત કરી રહ્યા છીએ જેથી તમારા રિઝલ્ટમાં ભરપૂર સુધારો આવે. એના માટેની તમે સિરીઝ તો જોઈ રહ્યા છો મિશન 16નો. આપણે ઓલરેડી 12મો જે પેપર છે અપલોડ કરી લીધો છે. બીજા જે છે એ ઝડપથી મળવાના છે તમને. પાસ થવાનું પંચામૃત પણ બહુ ઝડપથી કામ ચાલી રહ્યું છે. અમે ઓફલાઈનમાં પણ એટલું જ સારું કરાવી રહ્યા છીએ જે તમે એક જ ઝલકમાં તમે જોઈ શકો છો. અમે આમાં તમને 2% થી 3% જ દેખાડીએ છીએ. ઓફલાઈનમાં અમારું કેટલા % છે ને 200% એ તમે જોઈ શકો છો. પણ તમારે આટલું મેળવવા માટે અમારી ચેનલને લાઈક સબસ્ક્રાઈબ કરવી જરૂરી છે જેથી ડે ટુ ડેનું નોટિફિકેશન તમને મળતું રહે. આજે તમને વધુ ન કહેતા હું તમને ઝડપથી વિદાય લઈશ કારણ કે બીજા કામ પણ ઘણા બધા પડ્યા છે, પેન્ડિંગ છે અને અવાજ તો સાવ જવાની તૈયાર. તમારી એક્ઝામ પછી તમારો અવાજ જતો રહેશે એવું લાગે છે. કંઈ નહીં, સારું ચલો બાય. અને બેસ્ટ ઓફ લક ને બનતી મહેનત કરો. થોડાક જ દિવસો છે, અંતિમ દિવસોમાં કરેલું કામ જ તમને કામ લાગવાનું છે જે તમને કહેવાય ને ટોપમાંથી ટોપ ઉપર લઈ જશે. એટલે બનતી મહેનત કરો, થાય એટલી કરી લો કેમ કે છેલ્લા જ દિવસો છે. દોડી લો, કરી લો, ભેગું થાય ત્યાંથી કરી લો. આ અમે તમારી થોડાક હેલ્પફુલ થઈએ છીએ. એના માટે તમે અમને લાઈક અને શેર, જેને મદદ હોય જેને જરૂર હોય એને શેર કરો જેથી એ પણ ફાયદો લઈ શકે. ઓકે બાય. ચલો આજે એટલું જ તે બસ.